Good morning, girls. In the last session of Java, we learned how to install Java and how to set the class path and which editor we can use for Java programming. That also I have shown you in the previous session. You can use NetBeans. In fact, we have done one program also, that is a simplest program of Java, program number 1. And what we have done in that program, we have just printed one line on the screen. Now let us begin with some more practical examples. For that, you have to open your NetBeans, and we have already created one project over there with name java_prg_unit1. You can see the pointer java_prg_unit1. Here what you have to do is you have to create your program inside the source package. For that, just right click on source package, create new, and select Java class. Okay, this will open a new window on the screen. This will ask for a class name, and as I told you that your class name must match with the source code file, right? So if you are giving prg_1, as this one is our first program, so I'm giving prg1, and location it will take itself, and then click on finish. You will get an editor window for your new program, right? It is in front of you, as you can see on the screen. These are multi-line comments. Remove these lines, and you can see public class prg1 is there. Inside it we will write public static void main, like this. Here we'll write string args. Okay, now curly bracket begin for our main method, and curly bracket over. Keep the habit of opening and closing brace at the same time. એટલે ફ્યુચરમાં આપણે જ્યારે પ્રોગ્રામ બની જાય ત્યારે કર્લી બ્રેકેટ છે એ ક્યાં ક્લોઝ કર્યો હતો, ક્યાં ઓપન કર્યો હતો, એ જોવું ના પડે, રાઈટ? The first program is only to print a single line on the screen. Here you can write system dot out dot print ln into bracket my first program in Java, right? આપણો ફર્સ્ટ પ્રોગ્રામ છે, સો મેં અહીંયા લખી દીધું માય ફર્સ્ટ પ્રોગ્રામ ઇન જાવા. system.out.println થી તમે કોઈ પણ લાઈન છે એને સ્ક્રીન પર પ્રિન્ટ કરાવી શકો. એટ ધ એન્ડ વિલ પુટ સેમિકોલન. સેમિકોલન મૂકવાનું ભૂલવાનું નથી. ઓકે, આ એક આપણો પ્રોગ્રામ બની ગયો. હવે તમે એને રન કેવી રીતે કરાવશો? જસ્ટ રાઇટ ક્લિક એન્ડ રન ફાઇલ. અને મેં તમને શોર્ટકટ પણ આપ્યું હતું, Shift+F6. આવું કરવાથી તમને અહીંયા એક્ઝેક્ટલી તમારી જે કોડ વિન્ડો છે એની નીચે આઉટપુટ વિન્ડો છે એ ઓપન થશે, અને ત્યાં આગળ આઉટપુટ બતાવશે માય ફર્સ્ટ પ્રોગ્રામ ઇન જાવા, રાઈટ? આપણો પહેલો પ્રોગ્રામ થઈ ગયો. હવે આપણે ગઈકાલે જે લાસ્ટ સેશન હતું, જે થિયોરિટિકલ સેશન હતું, એની અંદર બીજા પ્રોગ્રામ્સ પણ જોયા હતા. એ આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીને જોઈ લઈએ. હું તમને બતાવું છું કે આ પ્રોગ્રામ જોયા હતા, રાઈટ? Here it is, dynamic initialization and data type declaration, variable declaration in a simple way. તો એક પછી એક આ પ્રોગ્રામ પણ આપણે સાથે સાથે લેતા જઈએ. આજે આપણે ટોટલ 5 પ્રોગ્રામ્સ છે એ પરફોર્મ કરવાના છે, રાઈટ? અને એને એ પ્રોગ્રામને prg1, prg2, prg3 આવી રીતે આપણે સેવ કરશું. જર્નલ તમારી સાથે સાથે સ્ટાર્ટ કરી દેજો. આપણો જે પ્રોગ્રામ નંબર 1 મેં તમને આમાં બતાવ્યો છે એ તમારી જર્નલમાં નોટ કરજો. સેકન્ડ પ્રોગ્રામ મેં ઓલરેડી એ પ્રોગ્રામ અહીંયા કરેલા જ છે,
અને એને સેમ નેમથી સેવ કરી દીધા છે, રાઈટ. પબ્લિક ક્લાસ prg_2 આ કેવી રીતે ક્રિએટ કર્યો હશે? ફરીથી આપણે શું કરશું? ગો ટુ સોર્સ પેકેજ, રાઈટ ક્લિક, ન્યૂ જાવા ક્લાસ. અહીંયા એ તમને પૂછે છે એટલે prg2 આપશું. The name for this class is prg2. Click finish. You will get a window, right. અહીંયાથી આપણે કમેન્ટ્સ લાઇન જે છે એને રિમૂવ કરી દઈશું. રિમૂવ ઓલ ધી કમેન્ટ લાઇન. સી આટલું તો તમને રેડીમેડ મળી જ જાય છે, રાઈટ. પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન. હવે આની અંદર જે પણ કોડિંગ કરવું હોય એ તમે કરી શકો. એઝ યુ કેન સી આપણી પાસે સ્ટ્રક્ચર રેડી છે. આની અંદર જસ્ટ આપણે શું કર્યું છે? હાઉ ટુ ડિક્લેર અ વેરિએબલ. અહીંયા મેં 2 વેરિએબલ્સ લીધા છે, a એન્ડ b. બોથ આર ડિક્લેર્ડ એઝ ડબલ. c ને પણ ડિક્લેર કર્યું છે ડબલ ટાઈપનો, c ઇક્વલ્સ ટુ a પ્લસ b, એન્ડ દેન system.out.println. વેરી સિમ્પલ. અને રન કરાવશું આપણે. આવો જ એક પ્રોગ્રામ આપણે પણ ડેવલપ કરીએ. કર્લી બ્રેકેટની અંદર હું ડિક્લેર કરીશ ઇન્ટીજર a, b, રાઈટ. ઇન્ટીજર c, a ઇક્વલ્સ ટુ 5, b ઇક્વલ્સ ટુ 10, સેમિકોલન મૂકવાનું ભૂલવાનું નથી, એન્ડ c ઇક્વલ્સ ટુ a પ્લસ b. Now system.out.println into bracket c and semicolon. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે ડોટ કરીએ છીએ તો આપણને હેલ્પ મળે છે. ક્લાસના નેમનું લિસ્ટ આવી જાય છે, મેથડ્સનું લિસ્ટ આવી જાય છે. એવી જ રીતે સેમિકોલન રિમૂવ કરો એટલે તમને રેડ કલરનો અહીંયા એક્સક્લેમેટરી માર્ક બતાવે છે. એના ઉપર પોઇન્ટર લઈ જઈએ એટલે તમને હેલ્પ મળશે ત્યાંથી. સેમિકોલન એક્સપેક્ટેડ, આ એરર હોવાના ચાન્સ છે, રાઈટ. એઝ યુ પુટ અ સેમિકોલન એટ ધ એન્ડ ઓફ લાઇન, ઓટોમેટિકલી એ તમારી એરર છે એ રિમૂવ થઈ જાય છે. લેટ વી રન ધીસ પ્રોગ્રામ. Right click and run file. As you can see the output in our output window, that is 15. Clear. હજી આની સાથે તમે 2-3 system.out.println આપી શકો છો, like this. system.out.println into bracket. I want to print a value of a, તો હું a પાસ કરી દઉં છું. Similarly on the next line I will give you system statement one more time. ઓકે, 5 એની વેલ્યુ છે 5 છે, બીની વેલ્યુ છે 10, એન્ડ એટ ધ સેમ ટાઈમ સીની વેલ્યુ છે એ છે 15. ક્લિયર. તો આ તો બહુ સિમ્પલ પ્રોગ્રામ થયો. હવે અહીંયા તમે એક કેરેક્ટર પણ ડિક્લેર કરાવી શકો. કેરેક્ટર ch equals to, for example I am giving @ semicolon, અને આપણે આને પ્રિન્ટ કરી દઈએ. system.out.println into bracket. We want to print whatever character stored in ch, right. Compile one more time, run the file one more time. As you can see output is at the rate, right. આપણે abc ની વેલ્યુ પ્રિન્ટ કરાવી છે, સાથે સાથે ch એક કેરેક્ટર ડેટા ટાઈપ કેરેક્ટર વેરિએબલની વેલ્યુ પણ પ્રિન્ટ કરાવી છે.
So it is very easy to declare a variable. Fine. Our next focus is on dynamic initialization. ડાયનેમિક ઇનિશિયલાઇઝેશન કોને કહેવાય? મેં તમને કીધું હતું કે કોઈ પણ વેરિયેબલ ડિક્લેર કરો અને એની અંદર જો તમે કોઈ ઇક્વેશન થ્રુ વેલ્યુ નાખો છો તો આ ડાયનેમિક ઇનિશિયલાઇઝેશન થયું, રાઈટ? આ સેમ ટુ સેમ પ્રોગ્રામ આપણે અહીંયા આગળ જોઈ લઈએ છીએ નેટબીન્સની અંદર અને એનું આઉટપુટ પણ જોઈ લઈશું. અગેન સોર્સ પેકેજ, રાઇટ ક્લિક, ન્યૂ એન્ડ જાવા મેઇન ક્લાસ. યુ વિલ ગેટ અ ડિફોલ્ટ લાઇન્સ. હવે અહીંયા આપણે ડિક્લેર કરવાનું છે ડબલ, a ઇક્વલ્સ ટુ 3, b ઇક્વલ્સ ટુ 5. ડબલ છે એ તમને ફ્લોટિંગ વેલ્યુ સ્ટોર કરવા દેશે એટલે મેં લખ્યું છે 3.0 અને b ઇક્વલ્સ ટુ 5.0. હજી એક વેરિયેબલ આપણે ડિક્લેર કરીએ છીએ વિથ નેમ c, રાઈટ? ડબલ સીની ડેટા ટાઈપ પણ ડબલ જ છે. એમાં હું ડાયનેમિક ઇનિશિયલાઇઝેશન કરું છું. મેં કમેન્ટ લખી છે c ઇઝ ડાયનેમિકલી ઇનિશિયલાઇઝ. c equals to math.sqrt એટલે કે સ્ક્વેર રૂટ. math.sqrt into bracket a into a plus b into b. આ જે દેખાય છે એને આપણે ઇક્વેશન કહીશું, મેથમેટિકલ ઇક્વેશન, રાઈટ? Value of a means 3 into 3 9 plus b into b એટલે 5 into 5 25 plus 9 એ બેનું જે એડિશન થાય એનું આપણે સ્ક્વેર રૂટ ફાઇન્ડ કરવું છે. એઝ યુ હેવ ઓલરેડી સ્ટડીડ અબાઉટ header files in C and C++, in Java we can use predefined classes. Here math is a predefined class and one of the method is sqrt, right? sqrt any predefined method છે. અહીંયા તમે જેવું math લખીને ડોટ કરશો you will get the help as we have already seen with the system.out method, right? જેટલી પણ math ક્લાસની જે મેથડ્સ છે એ બધાનું લિસ્ટ તમારી પાસે આવશે. જો મેથમેટિકલ ફંક્શન્સ તમને બધા મળી જશે, રાઈટ? ધીઝ આર પ્રીડિફાઇન્ડ ફંક્શન્સ. જેવી રીતે તમને લાઇબ્રેરી ફંક્શન્સ મળતા હતા હેડર ફાઇલની અંદર, એવી રીતે અહીંયા જાવામાં મેથ નામનો ક્લાસ છે અને એની અંદર બધા પ્રીડિફાઇન્ડ ફંક્શન્સ અવેલેબલ છે. વન ઓફ ધ ફંક્શન ઇઝ sqrt. અહીંયા આગળ આપણે ફંક્શનની જગ્યાએ મેથડ ટર્મ યુઝ કરીએ છીએ, રાઈટ? પ્રીડિફાઇન્ડ ફંક્શનની જગ્યાએ પ્રીડિફાઇન્ડ મેથડ આવી ટર્મ યુઝ કરીએ છીએ. બોથ આર સેમ, એમાં કોઈ ફર્ક નથી. નાઉ આઈ વોન્ટ ટુ પ્રિન્ટ અ વેલ્યુ ઓફ સી, બટ એની સાથે સાથે મારે એક મેસેજ પણ મર્જ કરવાનો છે. ફોર કોન્કેટનેશન યુ કેન યુઝ પ્લસ સિમ્બોલ. સી અહીંયા તમને દેખાડેલું છે system.out.println into bracket મારો મેસેજ છે the value of c is. આટલી સ્ટ્રિંગ છે એ મારે સ્ક્રીન પર એઝ ઇટ ઇઝ જોઈએ છે, રાઈટ? જેવી મેં ટાઈપ કરી છે એ મને મળી જશે, પણ એની સામે મને સીની વેલ્યુ પણ પ્રિન્ટ કરવી છે. તો એને કોન્કેટ કરવા માટે આપણે અહીંયા પ્લસની સાઇન યુઝ કરીએ છીએ, રાઈટ? અહીંયા તમારે ફોર્મેટ સ્પેસિફાયર યુઝ કરવાની જરૂર નથી. ફોર્મેટ સ્પેસિફાયર એટલે %d, %f, %c જે તમે સી અને C++ માં યુઝ કરતા હતા. ઇન્સ્ટેડ ઓફ દેટ યુ કેન યુઝ ડિરેક્ટલી ધ નેમ ઓફ વેરિયેબલ, રાઈટ? અને અહીંયા આપણે કોઈ જ ફોર્મેટ સ્પેસિફાયર યુઝ કરવાના નથી. +c. So let us execute this program. As you can see the output, the value of c is this, અને એની વેલ્યુ જે આવે છે કેલ્ક્યુલેશન થઈને આમાં સીમાં અસાઇન થઈ છે, that is 5.83095. Okay, let me do some changes. અહીંયા system.out.println માં હું ચેન્જ કરું છું. I am removing this dash, અને એક ડેશ મેં રિમૂવ કરી દીધો. Now recompile it. અહીંયા તમે જોઈ શકો છો તમને જે માઇનસની સાઇન જેવું લાગતું હતું એ રિમૂવ થઈ ગયું, રાઈટ? Now
instead of double you can take float. What it is showing, possible loss of precision, require float, found double. Possible loss of precision, જો તમે આને અવોઇડ કરાવી શકો છો. ઓકે, જો એ નોર્મલ હશે, નોર્મલ મેથડથી તમે એને રન કરતા હશો, એટલે કે નોટપેડની અંદર એને રન કરતા હશો, તો આ વસ્તુ છે એ તમે રિમૂવ કરાવી શકો. બટ અહીંયા નેટબીન્સ છે એ આપણને આ વસ્તુ અલાઉ કરતું નથી. ઓકે, તો આપણે અહીંયા રાખીએ છીએ પ્લોટની જગ્યાએ ડબલ. ક્લિયર? તો આપણે સેકન્ડ કન્સેપ્ટ ક્લિયર કર્યું. હવે નેક્સ્ટ આપણે જોયું હતું ધ સ્કોપ એન્ડ લાઈફ ટાઈમ ઓફ વેરિએબલ. એનો પણ આપણે એક પ્રોગ્રામ છે એ જોઈ લઈશું, જેના થ્રુ આપણને how it works in Java, what is the scope of variable in Java, that we can clear very easily. So let us move to the next program. અહીંયા તમે જોઈ શકો છો આપણે એક્સ ડિફાઇન કર્યું છે અને એનો સ્કોપ છે ચેક કરાયો છે, એઝ વેલ એઝ વાયને પણ આપણે ઇફ બ્લોકની અંદર ડિફાઇન કર્યું છે અને એની વિઝિબિલિટી ચેક કરાવી છે. સો લેટ અસ બિગિન. પ્રોગ્રામ નંબર 4. ફરીથી તમારે નવો પ્રોગ્રામ ક્રિએટ કરવા માટે ગો ટુ સોર્સ પેકેજ, રાઇટ ક્લિક, ન્યૂ એન્ડ જાવા મેઇન ક્લાસ. આવી રીતે તમારે PRG4 ક્રિએટ કરવાનું છે. ફિનિશ એટલે તમને અહીંયા PRG4 ક્રિએટ થઈને મળી જશે. રિમૂવ ઓલ ધીસ લાઇન્સ. આ જે કમેન્ટ લાઇન્સ છે એને હું રિમૂવ કરાવી દઉં છું. ઓકે, અને આપણું જે લોજિક છે એ આપણે આ કર્લી બ્રેકેટની અંદર લઈ લઈશું. આ પ્રોગ્રામની અંદર આપણે શું કરવાના છીએ, તો સૌથી પહેલાં we are going to declare one variable with name x and the data type of this variable is integer, right? એની data type છે એ integer છે. Now assign a value to x. x equals to 10. x ની વેલ્યુ આપણે 10 અસાઇન કરીએ. એની સામે મેં કમેન્ટ આપ્યું છે નોન ટુ ઓલ કોડ વિધિન મેઇન. તમે જુઓ આ મેઇન મેથડ સ્ટાર્ટ થઈ, એનું કર્લી બ્રેકેટ બિગિન થયું અને અહીંયા ઓવર થયું. તો આ એક્સ જે છે એની વિઝિબિલિટી છે એ કેટલી છે? ઇનસાઇડ ધ મેઇન મેથડ ઓનલી. આ જે મેઇન મેથડ છે એની અંદર એની વિઝિબિલિટી છે. એ આખા મેઇન મેથડની અંદર તમે એક્સને ગમે ત્યાં યુઝ કરી શકશો. Now I have given one if condition. If x is equals to 10, જો x ની વેલ્યુ 10 હોય તો if બ્લોકની અંદર મેં એક y નેમથી ઇન્ટીજર ટાઈપનો વેરિએબલ ડિક્લેર કર્યો છે. ઇન્ટીજર y equals to 20. I have initialized one variable inside the if block, as you can see on the screen, and assign a 20 to this variable like this. Integer y equals to 20. Now what is the visibility of this variable? આપણે એ ચેક કરવાનું છે કે આ વેરિએબલ જે છે એની વિઝિબિલિટી કેટલી, રાઈટ? એની સામે આઈ હેવ ગિવન વન કમેન્ટ નોન ટુ ઓનલી ધીસ બ્લોક. એટલે કે આ બ્લોકની વાત કરીએ છીએ, ઇટ ઇઝ નોન ટુ ઓનલી ધીસ બ્લોક, એટલે કે ઇફ બ્લોક. કેમ કે વાય છે એ આ કર્લી બ્રેકેટની અંદર ડિક્લેર થયો છે, રાઈટ? આપણે વાયને ક્યાં ડિક્લેર કર્યો છે? ઇફ બ્લોકની અંદર. તો જે વાય ડિક્લેર થયો એની વિઝિબિલિટી છે એ કેટલી થશે? એ વાય છે એ ખાલી ને ખાલી ઇફ બ્લોકની અંદર જ વિઝિબલ રહેશે. વાયની વેલ્યુ છે એ ઇફ બ્લોકની આઉટસાઇડ જો તમે પ્રિન્ટ કરવાની ટ્રાય કરશો તો ધીસ વિલ શો યુ એન એરર. કઈ એરર આવશે? એરર હશે વાય ઇઝ નોટ નોન હિયર. જો લાઇન નંબર 13 ઉપર તમે ઓબ્ઝર્વ કરો, અહીંયા આપણે વાયને યુઝ કરીને જોયું છે અને એની સામે મેં કમેન્ટ આપી છે એરર વાય ઇઝ નોટ નોન હિયર. ચલો પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીએ અહીંયા. Now if x is equals to 10, then define one new variable with name y and assign 20 to this variable. Now try to print the value of x and y both
inside the if block system.out.println x and y is plus x. પછી મારે થોડી સ્પેસ જોઈએ છે, રાઈટ, એટલે મેં કર્યું છે double quotation marks start, some spaces, then again plus I want to print a value of y, એટલે મેં અહીંયા લીધું છે y. તો કેવી રીતે પ્રિન્ટ થઈને આવશે? x and y, પછી x ની વેલ્યુ આવશે, સ્પેસ આવશે અને પછી y ની વેલ્યુ આવશે, રાઈટ. Now let me change the value of x like this, x equals to y into 2, એટલે કે 20 into 2. હવે x ની વેલ્યુ શું થઈ અહીંયા? x ની વેલ્યુ થઈ છે 40, રાઈટ. x ની વેલ્યુ જે છે શું થાય છે? 40 થાય છે. બ્લોક ઇઝ ઓવર, ઇફ બ્લોક છે એ ઓવર થઈ ગયો. Now y equals to 100 and system.out.println x is, આપણે x ની વેલ્યુ પણ ફરીથી પ્રિન્ટ કરાવીએ છીએ. સી અહીંયા લાઇન નંબર 11 ઉપર એઝ યુ કેન સી એક્સની વેલ્યુ મેં ચેન્જ કરી, એના પહેલાં એક્સની વેલ્યુ પ્રિન્ટ કરાવી. ડેફિનેટલી હિયર વી વિલ ગેટ the value of x is 10 and outside the if block again I have printed the value of x. Here we will get 40 instead of 10, right. ચલો રન કરીએ અને see we got a message, symbol variable y, location is class prg_4 and error cannot find a symbol. આ સિમ્બોલ છે અહીંયા નોન નથી, y is not known outside the if block, એટલે કે cannot find a symbol એવી એરર આવે છે. લેટ વી ડુ વન થિંગ, આને કમેન્ટ આપી દઈએ, રાઈટ. આ લાઇનથી એરર જનરેટ થાય છે, આપણે એને કમેન્ટ કરી દીધી. This line is generating an error, that's why what I have done is comment this line, run it one more time. Now as you can see x and y 10 and 20 respectively, value of x is 10, value of y is 20. Then what I have done, x equals to y into 2. See here y is still familiar, right, કેમ કે આપણે if સ્કોપની અંદર, if બ્લોકની અંદર જ y નો યુઝ કર્યો છે, રાઈટ. અને પછી મેં પ્રિન્ટ એક્સની વેલ્યુ છે શું કરી? y into 2, એટલે કે 20 into 2 એટલે કે 40. એક્સની વેલ્યુ છે મેં ચેન્જ કરી નાખી. અને અહીંયા તમે જોઈ શકો છો કે એક્સની વેલ્યુ જે છે એ આખા મેઇન બ્લોકમાં યુઝ કરી શકાય. કેમ કે એ મેઇનની અંદર ડિફાઇન થયેલું છે. સો હોપ ધીસ ઇઝ ક્લિયર ટુ યુ. આપણે ફરીથી રન કરીએ અને વાયની વેલ્યુ, એક્સની વેલ્યુ જોઈ લઈએ. એક્સ ઇઝ 40, બરાબર. અહીંયા એક્સની વેલ્યુ પ્રિન્ટ થઈ ગઈ. સ્વિચ ટુ નેક્સ્ટ પ્રોગ્રામ. લાઈફ ટાઈમ જ આપણે જોવાનું છે. ઓકે, ધ સ્કોપ ઓફ વેરિયેબલ ઓર લાઈફ ટાઈમ ઓફ અ વેરિયેબલ, એના જેવો જ કંઈક સિમિલર પ્રોગ્રામ છે, બટ અહીંયા તમને જે એની વિઝિબિલિટી છે એની ક્લેરિટી વધારે આવશે કે ફોર લૂપની અંદર આપણે વાયને ડિફાઇન કર્યું છે અને પ્રિન્ટ કરાયું છે. ફોર લૂપ એકવાર, બે વાર અને 3 વાર એક્ઝિક્યુટ થશે. કન્ડિશન છે એક્સ ઇઝ લેસ દેન 3. તો જ્યારે ફોર લૂપની અંદર આપણું કંટ્રોલ એન્ટર થાય છે, એવરી ટાઈમ વાય વિલ બી ઇનિશિયલાઇઝ એવરી ટાઈમ, રાઈટ. વાય છે એ હરેક વખતે ઇનિશિયલાઇઝ થશે એન્ડ વી વિલ ગેટ ધ સેમ વેલ્યુ -1 and 100 ફોર ઈચ લૂપ. તો એ પણ ટ્રાય કરી લઈએ. સ્વિચ બેક ટુ નેટબીન્સ. પ્રોગ્રામ નંબર 5. તમારે ફરીથી એક પ્રોગ્રામ જનરેટ કરવાનો છે. ફોર દેટ રાઇટ ક્લિક ઓન સોર્સ પેકેજ, ન્યૂ એન્ડ જાવા મેઇન ક્લાસ. Now define one variable integer x. For loop begin, x equals to 0, x is less than 3, x plus plus, એટલે કે આપણે ફોર લૂપને કેટલી ટાઈમ્સ ઇટરેટ કરવું છે? 3 times ઇટરેટ કરવું છે, રાઈટ. Now inside the for loop define a variable with name y, integer y, અને એની વેલ્યુ મેં સેટ કરી છે -1.
Now print the value of y using system.out.println method. Y ની વેલ્યુ આપણે પ્રિન્ટ કરાવીએ છીએ. Then change the value of y equals to 100. આપણે y ની વેલ્યુ સેટ કરી 100. Once again print the value of y using system.out.println. એ પણ આપણે કરી દીધું, રાઈટ. આ ફર્સ્ટ ઇટરેશનમાં જ્યારે કંટ્રોલ ફોર લૂપની અંદર એન્ટર થશે, this will print y is -1, y is now 100, right? Now can you tell me what will be the output during the second iteration? ના આઈ મીન તમારે વિચારવાનું છે, મને કહી તો નહીં શકો, બટ તમારે વિચારવાનું છે કે ફોર લૂપના સેકન્ડ ઇટરેશનની અંદર વાયની વેલ્યુ છે એ શું હશે? Yes, y is initialized each time block is entered. So again we will get -1 and 100. In the third iteration, again y equals to -1 and y equals to 100. Let us execute this program. As you can see the output on the screen, y is -1 during the first iteration, and after changing the value of y we'll get 100. Fine. This is an output of first iteration. Now during the second iteration, y will be initialized one more time with the same value -1, and we'll get -1 during the second iteration. After changing the value of y we'll get 100. Fine. And the same will happen during the third iteration. Notice the output. આપણે ફોર લૂપને 3 times ઇટરેટ કર્યું છે. ફર્સ્ટ ઇટરેશનમાં y ની વેલ્યુ -1 અને 100 આવે છે. સી ધીસ ઇઝ નોટ -100. લેટ મી ચેન્જ સમથિંગ. આપણે ડેશ છે હટાવી નાખીએ, અધરવાઇઝ તમે કન્ફ્યુઝ થશો. અને હું રન કરું છું. જો y is -1 and y is now 100. Second iteration again y is -1 and y is 100. During the third iteration y is -1 and y is now 100. Let me do some changes in the same program. X is less than 4 એટલે કે આપણે ફોર લૂપના 4 ઇટરેશન રાખ્યા છે, એટલે આઉટપુટમાં હવે કેટલી વેલ્યુ આવશે? કેટલા ઇટરેશન બતાવશે? 4 ઇટરેશન્સ. 200, 2 and 100, 2 and 100, 2 and 100. ક્લિયર? તો આ થયું સ્કોપ ઓફ વેરિયેબલ ઇન જાવા. આપણે લાસ્ટ સેશનની અંદર જે સ્કોપ છે વેરિયેબલનો, એનો લાઈફ ટાઈમ છે એ ડિસ્કસ કર્યો હતો. એકવાર ફરીથી અહીંયા હું બતાવી દઉં છું વોટ ઇઝ સ્કોપ એન્ડ વોટ ઇઝ લાઈફ ટાઈમ. રીડ કરી લઈએ. All the variables used have been declared at the start of the main method. Java allows variable to be declared within any block. C અને C++ કરતાં આ એક વસ્તુ નવી છે કે આમાં અહીંયા તમે વેરિયેબલ જ્યારે પણ જરૂર હોય ત્યારે ડિફાઇન કરી શકો, કોઈ પણ બ્લોકની અંદર પણ ડિફાઇન કરી શકો. બ્લોક ડિફાઇન્સ અ સ્કોપ ઓફ દેટ પર્ટિક્યુલર વેરિયેબલ. એ વેરિયેબલનો સ્કોપ છે એ આપણે વેરિયેબલને કયા બ્લોકની અંદર ડિફાઇન કરેલો છે એના પરથી ડિસાઇડ કરી શકીએ. Thus each time you start a new block you are creating a new scope. A scope determines what objects are visible to other part of your program. It also determines the lifetime of that object. In many other computer languages define two general categories. They are global and local. આપણે C અને C++ માં શીખી ગયા છીએ. As a general rule, variable declared inside a scope are not visible to whole code that is defined outside the scope, or we can say block. Thus, when you declare a variable within any block or scope, you are localizing that variable, and the scope rules provide the foundation for encapsulation. તમે encapsulation શીખી ગયા છો. જો તમે કર્લી બ્રેકેટનો યુઝ કરો છો, બ્લોકનો યુઝ કરો છો, તો તમે એન્કેપ્સ્યુલેશનના ફંડાસ ત્યાં આગળ અપ્લાય કરો છો.
Scope can be nested, and to understand the effect of nested scope, consider the program જે આપણે already જોઈ લીધો છે, right? Now, variables are created when their scope is entered and destroyed when their scope is left. એ આપણે પ્રેક્ટિકલી જોયું કે જ્યારે તમે લૂપની અંદર એન્ટર થાઓ છો, બ્લોકની અંદર એન્ટર થાઓ છો, ત્યારે વેરિયેબલ ઇનિશિયલાઇઝ થાય છે, અને જ્યારે તમે બ્લોકમાંથી એક્ઝિટ થાઓ છો ત્યારે એ વેરિયેબલ જે છે એનો સ્કોપ છે એ ડિસ્ટ્રોય થાય છે. This means that a variable will not hold its value once it has gone out of scope. If a variable declaration inside the block includes an initializer, then that variable will be reinitialized each time the block in which it is declared and entered. આ વસ્તુ પણ આપણે પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરીને જોઈ લીધી કે જો વેરિયેબલને તમે કોઈ પર્ટિક્યુલર બ્લોકની અંદર ઇનિશિયલાઇઝ કરો છો તો જ્યારે જ્યારે કંટ્રોલ છે એ બ્લોકની અંદર એન્ટર થશે ત્યારે એની વેલ્યુ છે એ રીઇનિશિયલાઇઝ થશે. જે આપણે પ્રેક્ટિકલી જોયું કે વાય છે હર વખતે -1 થાય છે, રાઈટ? તો આ હતું ઓલ અબાઉટ ડેટા ટાઈપ્સ ઇન જાવા and the scope of variables in Java. In the next session we will discuss tokens and operator. Meet you soon in the next session. Thank you.